હેલો વિદ્યાર્થી મિત્રો, વેલકમ ટુ એફર્ટ ઇન્સ્ટિટ્યૂટ જેડબલ્યુ નીટ ક્લાસ 6 to 12. હવે આજના વિડીયોમાં જોઈએ કે નીટ 2021 માટે કે જે મોપઅપ રાઉન્ડ આવવાનો છે, તો મોપઅપ રાઉન્ડ માટે કન્સેન્ટ ડેટા વિશેની માહિતી, એટલે કે કન્સેન્ટ ડેટા શું છે, તમારે કેવી રીતે મેળવવાનો, તો આપણે લાસ્ટ યરના જે મોપઅપ રાઉન્ડ ઓફલાઈન થયેલો હતો તો તેના ઉપરથી આપણે સમજીએ કે કન્સેન્ટ ડેટા શું છે. હવે આપણે જોઈએ કે કોઈ પણ વિદ્યાર્થી મિત્રને કંઈ પણ ક્વેશ્ચન હોય તો મને નીચે કોમેન્ટમાં પૂછી શકે છે. હવે તમે જે આપણે એડમિશનની વેબસાઇટ ઉપર જશો ગુજરાતની, તો એમાં તમને એક પોપઅપ દેખાશે જ્યારે મોપઅપ રાઉન્ડની શરૂઆત થશે. જેમ કે પહેલાં આપણે જોઈએ કે વેકેન્ટ સીટ એટલે ખાલી પડેલી સીટ કે નોન રિપોર્ટેડ કેન્સલેશન સીટ ફોર મોપઅપ રાઉન્ડ માટે આ રીતનું આવશે. આ લાસ્ટ યરનું છે તો તેના ઉપરથી તમને અંદાજો આવી શકશે કે કઈ રીતે હોય. પછી રાઉન્ડ 2માં કેન્સલ કેન્ડિડેટ લિસ્ટ જે હોય તે, પછી નોન રિપોર્ટેડ કેન્ડિડેટ લિસ્ટ આવશે. પછી મોપઅપ રાઉન્ડનું એક શિડ્યુલ આવશે તમારી પાસે કે ભાઈ ક્યારે મોપઅપ રાઉન્ડ થવાનો છે, કઈ રીતે કેટલા સમયે જવાનું છે તે. પછી મોપઅપ રાઉન્ડમાં કઈ રીતે ભાગ લેવાનું ઇન્સ્ટ્રક્શન બધી તમને આપવામાં આવશે. પ્લસ બીજી વસ્તુ છે કન્સેન્ટ ડેટા ફોર મોપઅપ, એટલે કે ઓફલાઈન રાઉન્ડ ઓફ કાઉન્સેલિંગ, એટલે કે કન્સેન્ટ ડેટા આ જે શું છે, તો તમે આની ઉપર ક્લિક કરશો. પણ આ કોના માટે છે? ફોર MBBS અને BDS ઓનલી. તો આ કન્સેન્ટ ડેટા ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું તમને એક લિસ્ટ PDF ખોલશે. એમાં ઘણા બધા જેટલા પણ વિદ્યાર્થી ભાગ લેવાના છે તે છે. અહીંયા લખેલું હોય છે કે કન્સેન્ટ ડેટા ફોર મોપઅપ રાઉન્ડ ઓફ કાઉન્સેલિંગ ફોર MBBS અને BDS. હવે આમાં કઈ રીતે હોય છે કે જે પણ વિદ્યાર્થીએ મોપઅપ રાઉન્ડમાં ભાગ લેવા માટે કન્સેન્ટ આપેલો છે એ બધા વિદ્યાર્થીઓનું અહીંયા લિસ્ટ હોય છે. એનું યુઝર ID આપેલું હોય છે. પ્લસ અહીંયા જનરલ મેરિટ નંબર હોય છે. જેમ જેમ નીચે જશે એમ મેરિટ નંબર વધતો જશે. અહીંયા એની કેટેગરી આપેલી છે, ઓપન છે કે EWS છે. અહીંયા કેટેગરી મેરિટ આપેલું હોય છે વિદ્યાર્થીનું. પછી PWD મેરિટ, NRI મેરિટ, ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો છે તે આપેલું હોય છે. અહીંયા જેન્ડર મેલ છે કે ફિમેલ. પ્લસ અહીંયા હેલ્પ સેન્ટર ફોર મોપઅપ રાઉન્ડ, એટલે કે કયા આ વિદ્યાર્થીએ કયા હેલ્પ સેન્ટર પર જવાનું છે. જેમ કે ભાઈ જેનો 188 નંબર છે તો તેને ક્યાં જવાનું છે? તો BJ મેડિકલ કોલેજ અમદાવાદમાં જવાનું છે. એટલે કે તમે જે સિલેક્ટ કરેલું હોય છે તેમાં તમારે જવાનું રહેશે. એટલે કે બરાબર છે. તો તમારે જે આમાં તમને પછી જેને પણ કન્સેન્ટ ભરેલું હોય છે મોપઅપ રાઉન્ડમાં, જેને ભાગ લેવો છે 100%, તેને જ કન્સેન્ટ આપવાનું છે. જેને પોતાની પસંદગીની કોલેજ મળી ચૂકી છે તેને આમાં કોઈ ભાગ લેવાની જરૂર રહેતી નથી. કારણ કે ધારો કે એક સમજી લો કે કોઈને પોતાને, ધારો કે કોઈ વલસાડ છે તો વલસાડમાં એની ઘર નજીક કોઈ કોલેજમાં એને એડમિશન મળી ગયું છે. પછી કે ચાલો ને આપણે ટ્રાય કરીએ. પછી ટ્રાય કરે છે અને પછી એને તો એવું નથી કરવાનું. જેને એને મનગમતી કોલેજ મળી ગઈ છે તો તેને તે જ કોલેજ રાખવાની છે કે જેનાથી તમને પછી આ કોલેજ જતી રહે ને એવું થાય તો તમને કદાચ એ પછી પ્રોબ્લેમ થઈ શકે. એટલે કે જેને જે કોલેજ મળી ચૂકી હોય તો એને 100% નક્કી જ હોય કે મારે હવે મારે કોલેજ રાખવી છે, એને કોઈ ભાગ લેવાની જરૂર નથી. તો આ રીતનું હેલ્પ સેન્ટર પર એટલે તમારે ચેક કરવાનું રહેશે. તમારું અહીંયા યુઝર ID અથવા તમારો જે મેરિટ નંબર જુઓ, ધારો કે 219 મેરિટ નંબર છે તો એને આ ક્યાં જવાનું છે? BJ મેડિકલ કોલેજ જવાનું છે. પછી તમને જે કોલેજ આપી હોય અને જે ડેટ આપી હોય છે અને જે ટાઈમિંગ આપેલું હોય છે તો તે ટાઈમિંગ પ્રમાણે તમારે ત્યાં હાજર થઈ જવાનું રહેશે. એટલે તમને પણ ફાઇનલ ખબર પડી જાય કે મને કઈ કોલેજમાં અને કઈ બ્રાન્ચમાં એડમિશન મળી શકે એમ છે. ઓકે, તો જ્યારે પણ આ રીતનું કન્સેન્ટ ડેટા આવશે તો એના વિશે હું વિડીયો બનાવી દઈશ. આ તમને માત્ર જાણકારી માટે છે કે કઈ રીતે મોપઅપ રાઉન્ડની પ્રોસેસ થતી હોય છે. અને તમે મોપઅપ રાઉન્ડ વિશે કોઈ પણ ક્વેશ્ચન હોય તો નીચે કોમેન્ટમાં પૂછી શકો છો. તેમજ હજી ઘણા બધા વિદ્યાર્થીઓ રીનીટની તૈયારી કરતા હોય છે અથવા 12મા ધોરણમાં ભણતા હોય છે. તો અમે તે વિદ્યાર્થીઓને નીટમાં સારામાં સારો સ્કોર વધે એના માટે NITની શિક્ષકોની ટીમે એક કોર્સ બનાવેલો છે. NEET 2022 ક્રેશ કોર્સ છે. તેમાં ઓછા સમયમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોના બધા 3 વિષયોનું સંપૂર્ણ રિવિઝન કરવામાં આવશે. તેમજ મોસ્ટ ખાસ વાત એ છે કે મોસ્ટ MP કોન્સેપ્ટ કરવામાં આવશે. જેમ પૂછાયેલા સવાલો સોલ્વ કરવામાં આવશે, એ પણ શોર્ટકટ મેથડથી. ને તેમજ નિયમિત એની ફૂલ ટેસ્ટ પણ લેવામાં આવશે. તો ખાસ કરીને 3 દિવસનો જો તમારે ડેમો લેક્ચર જોઈન્ટ કરવો હોય તો નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરો અને તમે ડેમો લેક્ચર જોઈન્ટ કરો અને તમારા સ્કોરમાં વધારો કરો. તેમજ તમારી જે મનગમતી કોલેજ છે ગવર્મેન્ટ કોલેજમાં તમે એડમિશન લઈ શકો. તેમજ કે ઓછી ફીમાં સારામાં સારું તમે MBBSની ડિગ્રી લઈ શકો. તો ખાસ કરીને નીચે આપેલી લિંક ઉપર તમે ક્લિક કરો. ઓકે, ને ખાસ કરીને તમે વધુને વધુ તમારા મિત્રો હોય, તમારા જુનિયર હોય ને આ લિંક શેર કરો કે જેથી તે પણ આ કોર્સ જોઈન્ટ કરી શકે. ક્રેશ કોર્સ ઓછા સમયમાં સંપૂર્ણ રિવિઝન કરી શકે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ખાસ કરીને આ વિડીયો જો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, તેમજ આ YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. બાય બાય. થેન્ક યુ ફોર વોચિંગ.